નમસ્કાર દોસ્તો, આજે આપણે જાણીશું કામાખ્યા દેવી મંદિર વિશે. તો મિત્રો, હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, શક્તિ સ્વરૂપ માં સતીની 51 શક્તિપીઠોમાં સૌથી અધિક પુરાણું મંદિર છે કામાખ્યા દેવી મંદિર. કામાખ્યા દેવીનું મંદિર આસામ રાજ્યની રાજધાની દિસપુર પાસે ગુવાહાટીથી નજીક જ આવેલું છે. આ મંદિર પોતાની અનુઠી માન્યતાઓ માટે પ્રચલિત છે. આખા ભારતમાં આ એક જ માત્ર એવું મંદિર છે જ્યાં માના યોનિના ભાગની પૂજા થાય છે. અહીં પહાડી પર સ્થિત માના આ મંદિરમાં મુખ્ય સ્થાન મંદિરથી 20 ફૂટ નીચે ગુફામાં સ્થિત છે. એકાંત શક્તિપીઠ એ જ્યાં માં સતીના દેહ ત્યાગ પછી ભગવાન વિષ્ણુના ચક્ર દ્વારા એમના અંગ કપાઈને પડ્યા હતા તે છે. મિત્રો, તેના ઇતિહાસ ઉપર થોડી નજર નાખી દઈએ. તો મિત્રો, આરંભિક કામરૂપના ઐતિહાસિક સામ્રાજ્યમાં વર્મક્ષેશનંગ 7મી સદીના ચીની યાત્રીએ કામાખ્યાની ઉપેક્ષા કરી, કારણ કે ત્યારે એવું માનવામાં આવતું હતું કે કિરાતાની બ્રહ્મશિની અંબિકાની પૂજા કરવી જોઈએ. કામાખ્યાની પૂર્વ લિખિત સૂચના અનુસાર 8મી અને 9મી સદીમાં તેજપુરમાં મંદિરમાં પુરાતત્વીય પુરાવો મળી આવ્યા હતા મિત્રો. પરંતુ ત્યાર પછીથી કલ્પહર દ્વારા આ મંદિરને નષ્ટ કરવામાં આવ્યું. યદ્યપિ હાલમાં જ તપાસ કરતા એવી ખબર પડી કે હુસેન શાહના રાજ્યમાં આ મંદિરને નષ્ટ કરવામાં આવ્યું હતું. એ જે વિધ્વંસ થયો એની ખોજ વિશ્વ સિંધાએ કરેલી. આ કોચ સામ્રાજ્યના નિર્માતા હતા જેને એવી પ્રતિષ્ઠા મળી, પણ એમના પુત્ર નારાયણના શાસનમાં મંદિરનું પુનર્નિર્માણ સમાપ્ત થયું. આના નિર્માણ માટે જે સામગ્રી લાગી એને એ જ જગ્યાએ એકત્રિત કરવામાં આવી જ્યાં એના અવશેષો હતા. પછીથી એમાં કેટલાક નવા નિર્માણ પણ કરવામાં આવ્યા. કોચ રોયલ બિહાર પરિવારને સ્વયં દેવીના પૂજન કરવા માટે રોક્યા હતા, પરંતુ કોચ બિહાર રોયલ ફેમિલીના કોઈ પણ વાત માન્યા વગર મંદિરના નિર્માણમાં ઘણી બધી બાધાઓ આવી. ઈસવીસન 1658ના અંતમાં જયવદ્ધજ સિંહે નીચલા આસામ પર કબજો કરી લીધો હતો અને એ મંદિરના નિર્માણ માટે પણ ઉત્સુક હતો. એ દશકામાં રાજા અને મંદિરના શ્રદ્ધાળુઓએ મળીને આ મંદિરના નિર્માણ અને એની મરમ્મત માટે આગળ આવ્યા હતા. મિત્રો, આખા ભારતમાં એક જ એવું મંદિર છે જ્યાં માનની પૂજા એના યોનિના ભાગરૂપમાં થાય છે. આશ્ચર્યની વાત એ છે કે મંદિરમાં મુખ્ય સ્થાન જે ગર્ભગૃહ કહેવાય છે ત્યાં દેવીની કોઈ મૂર્તિ કે ફોટો નથી. આ મંદિરમાં લગભગ 20 ફૂટ નીચે એક ગુફામાં એક યોનિના આકારનું કુંડ છે જેમાંથી સદૈવ પાણી નીકળતું જ રહે છે અને યોનિકુંડ પણ કહેવામાં આવે છે. આ યોનિકુંડ લાલ કપડાં અને ફૂલોથી ઢંકાયેલો રહેતો હોય છે. જો મિત્રો તમને મારી જાણકારી સારી લાગે તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.